हरिओम। हूँ प्रीति वीरा संदीप पांका, मालाड पश्चिम उपासना केन्द्र। मारी मम्मी हूँ मारो पोतानो अनुभव छे, पण मारी मम्मी 1998 थी बापूना परिवार में सहभागी छे, पण त्यारे अमे कई आवुं बापूना उपर विश्वास नहोता राखता। ए हमेशा अमने कहती थी कि बापू ने त्या आम छे तेम छे, पण अमने आटलो कई विश्वास नहोतो। आ मारो अनुभव छे, आ मारो 2004 नो अनुभव छे। मारे बेकनो सखत प्रॉब्लम ए थई गयो, एटले बहु कमर दुखवा मांडी अचानकथी। नी हूँ सहन नहोती करी शकती, मारथी चलातू नहोतू, मारथी जरा पण वाका वळातू नहोतू, हूँ कई ज नहीं करी शकती। तो अमे लोको ऑर्थोपेडिक ने त्या गया, ऑर्थोपेडिक ने बतायवो, तो एमने कीधुं कि तमारे ट्रेक्शन लेवू पड़शे। अमे कीधुं ठीक छे, आपणे ट्रेक्शन लेशुं। तो अमे लोको मने हॉस्पिटल में एडमिट करीने अमे ट्रेक्शन लीधुं। हूँ 5 दिवस हॉस्पिटल में एडमिट करीने ट्रेक्शन लीधा। जेम डॉक्टरे कीधुं ए प्रमाणे गरम पाणीनो सेक, ट्रेक्शन, मारी बधी ट्रीटमेंट चालू हती। 5 दिवस ट्रेक्शन लीधा पछी अमे लोको घरे आव्या। घरे आवीने पण मारुं जे पेन हतुं ए जेम हतुं एम ज हतुं। मने बहु ज पेन थतुं हतुं, मारथी कंई थतुं नहोतुं हतुं। हूँ घरमां 2 स्टेप पण चाली नहोती शकती थी। ने बहु हैरान थई गईली, मारथी घरमां जरा पण कंई काम पण नहोतुं थतुं। पछी कोईए मने कीधुं कि आ बीजा डॉक्टरने बताओ। तो अमे बीजा डॉक्टरने त्यां गया। एमने कीधुं मणकामां इंजेक्शन लेवुं पड़शे। ते प्रमाणे अमे एक दिवस हूँ हॉस्पिटल में एडमिट थईने मणकामां इंजेक्शन लीधुं। तो एक दिवस एडमिट थईने इंजेक्शन लीधा पछी घरे आवी, तो मने एम लाग्युं चलो हमणां मने सारूं थई जशे। तो पण मारो प्रॉब्लम जेम हतुं एम ज हतुं। मने बहु पेन हतुं, मारथी कंई थतुं नहोतुं, नी जराक पण 2 स्टेप पण मारथी चलातुं नहोतुं। मैं कीधुं हमणां शुं करूँ, बहु हूँ त्रासी गई थी। पछी मारा मम्मीए कीधुं कि चल आपणे बीजा डॉक्टरने त्यां जईए, जे आपणे हिंदुजाना आपणा अहीं बॉम्बेना जे फेमस डॉक्टर छे स्पाइन माटे, ए डॉक्टर शेखर भोजराज करीने छे, एमने त्यां अमे लोको गया। एमने बतायवुं, एमने मने एक्सरे करवा कीधुं, एमआरए करवा कीधुं। तो अमे एक्सरे कर्युं, एमआरए कर्युं, तो एमां एमने कीधुं कि मणकामां थोड़ो गैप छे L4 L5 में। पण एमने कीधुं आ तमारे एनु ऑपरेशन प्रॉब्लम तो छे, पण ऑपरेशन आपणे नथी करी शकता, केम कि अगर आपणे ऑपरेशन करशुं तो तारी उमर बहु नानी छे। त्यारे हूँ 32 યર્સની હતી, 2004ની વાત છે। તો ડૉક્ટરે કીધું અગર આપણે ઓપરેશન કરશું તો તને પેરાલિસિસના ચાન્સીસ વધારે છે, એટલે તારે જે દવા આપી છે એ જ લેવાની, ની ફિઝિયોથેરાપી કરવાની। ત્યાંથી અમે ઘરે આવ્યા, ડૉક્ટરની દવાઓ ચાલુ રાખી, ફિઝિયોથેરાપી લીધી, તો પણ મને કંઈ ફરક નહીં પડ્યો, જેમ હતું એમ જ ચાલતું હતું। મને રોજ ચિંતા લાગતી હતી કે ઘરમાં કોણ કરે। મારો ઘરમાં અમે હું મારો હસબન્ડની મારો છોકરો, અમે 3 જ જણ રહેતા હતા ઘરમાં। એને મારા છોકરાને સ્કૂલમાં છોડવાનું, લાવવાનું, ઘરમાં કામ કરવાનું, મારાથી કંઈ થતું નહોતું, મારાથી ઊભા નહોતું રહેવાતું। હું બહુ એટલે બહુ ત્રાસી ગઈ હતી। પછી મારા મમ્મીએ કીધું ચલ આપણે હેપી હોમમાં જશું, એટલે મમ્મી મને હેપી હોમમાં દાદાના ક્લિનિકમાં લઈ ગઈ। અમે હેપી હોમમાં ક્લિનિકમાં ગયા, દાદાને બતાવ્યું, ત્યાં દાદાને જોઈને મને એકદમ મન મારું એકદમ પ્રસન્ન થઈ ગયું કે આપણે, મને અંદરથી આમ લાગ્યું કે હું કંઈ કરેક્ટ જગા પર આવી છું કરીને। પછી દાદાએ મારા બધા રિપોર્ટ જોયા, દાદાએ મને નાડી ચેક કરી, નાડી તપાસી, પછી એમને કીધું કે જરાએ તું ચિંતા નહીં કરતી, તું સારી થઈ જશે, જરાક પણ તારે કંઈ ટેન્શન લેવાની જરૂર નથી। દાદાએ મને દવા આપી, દાદાની દવા પણ મેં લીધી। દાદાએ મને એક ઓર્થોપેડિકનો નંબર આપ્યો જે વડાળામાં છે, ડૉક્ટર જયેશ કરીને, એમને ત્યાં જવા કીધું। અમે હું ની મારી મમ્મી ત્યાંથી ડૉક્ટર જયેશને ત્યાં ગયા વડાળામાં। એમને મારા બધા રિપોર્ટ જોયા, એમને પણ સેમ જ કીધું કે તમને કંઈ આમ વધારે એ નથી, તમારે ફિઝિયોથેરાપી એક્સરસાઇઝ કરવાની છે, ની જે મેડિસિન છે એ લેવાનું છે। અમે પછી ઘરે આવ્યા કે દાદાએ કીધું એટલે આપણને સારું થઈ જ જશે, મારું અડધું મારું જે પેઇન હતું એ તાજ ચાલી ગયું હતું, દાદાએ કીધું એટલે આપણે સારું જ થશે।
પછી જેમ ડૉક્ટરે કીધું એમ અમે બધું ફોલો કર્યું, તો પણ મને પેઇન જેમ હતું એમ જ હતું. પછી એક દિવસે મારા મમ્મીએ કીધું, ચલ આપણે આજે બાપુનો ઉત્સવ હતું કાંદિવલીમાં ઠાકોર વિલેજમાં, ત્યાં હું તને લઈ જાઉં છું. તો મેં મમ્મીને કીધું કે આપણે કેવી રીતે જશું, ત્યાં તો લાખો લોકો આવે છે, મારાથી એક સ્ટેપ પણ ચલાતું નહોતું, મારા વધારે વાર ઊભા નહીં રહેવાય, વધારે વાર બેસાય નહીં, ને આટલા ગર્દીમાં આટલી લાઇનમાં હું કેવી રીતે ઊભા રહીશ, ને આપણે કેવી રીતે કોણ જવા દેશે આગળ, ને કેવી રીતે હું આટલું ચાલીશ, ત્યાં મોટો આમ પ્રોગ્રામ હોય તો. મમ્મીએ કીધું કંઈ નહીં, તું ચલ આપણે જશું, હું તને બાપુનું દર્શન કરાવું છું. તો અમે મમ્મીની મારા સાસુ અમે લોકો બાપુનું દર્શન કરવા અને કાંદિવલીમાં ગયા ઠાકોર વિલેજમાં, ત્યાં બાપુનો પ્રોગ્રામ હતો. ત્યાં ગયા પછી એમને મને મમ્મીએ કીધું કે આમ એને બાપુનું દર્શન કરવાનું છે, એને એકે વાર દર્શન બાપુનું કર્યું નથી, એની બહુ ઈચ્છા છે કે બાપુને દર્શન કરવાનું, ને એ ચાલી નહીં શકતી. તો એમને ત્યાંથી મને વ્હીલચેર પર, તદ્દન મારાથી ચલાતું નહોતું, હું વ્હીલચેર પર બેસીને બાપુનું દર્શન કરવા. ત્યાં એ જે સ્વયંસેવક હતા એ પણ બહુ કોઓપરેટિવ હતા, એમને મને લઈને ત્યાં સીધું બાપુના સ્ટેજ પાસે જઈને ઊભી કર્યું. ત્યાં જઈને ઊભી કર્યું, મેં બાપુને જોઈને મારું આમ આંખમાંથી આંસુ આવવાની, મને બહુ જ રડવું આવ્યું. હું તાના તા ચેરને પાસે જ ઊભી રહી, એ બાપુને હાથ જોડીને પગે લાગી, બાપુ મને આમાંથી તમે સારી કરો, મને બીજું કંઈ નહીં જોઈએ, મને ખાલી મારું, મારા ઘરનું, મારા છોકરાનું, ને મારા હસબન્ડનું, મારું ઘરનું એટલું કામ હું કરી શકું, એટલું પણ થશે તો મારે બહુ જ હું ખુશ થઈશ, તો મને આટલું તમે શક્તિ આપો કે મારે કોણા પર ડિપેન્ડ નથી રહે, એમ મેં બોલી. ને બાપુએ મને આંખથી ઇશારો કર્યો, બિલકુલ રડતી નહીં, તું જરૂર સારી થશે, અને આશીર્વાદ, હાથ આપીને આશીર્વાદ પણ આપ્યો. મને આટલું સારું લાગ્યું, આટલું સારું લાગ્યું કે હું બહુ જ ખુશ થઈ ગઈ બાપુને મને આમ આશીર્વાદ આપ્યા પછી, કે આપણે હમણાં સારું થઈ જ જશે કરીને. ની અમે લોકો ત્યાંથી નીકળ્યા બાપુનું દર્શન કરીને, મને બહુ જ એટલે બહુ આમ સારું ફીલ થઈ ગયું. અમે ઘરે આવ્યા પછી જેમ કીધું એ પ્રમાણે 15 દિવસ મેં એ લીધું, બધું એક્સરસાઇઝ કરી, પછી ફિઝિયોથેરાપી લીધી, મેડિસિન લીધું, અને શું ચમત્કાર, મને આસ્તે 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 મને ઓટોમેટિક આરામ આમ રિલીફ થવા માંડ્યું. ની એક મહિના દોઢ મહિનામાં મને આટલું સારું થઈ ગયું કે હું મારા હમણાં ઘરના બધા કામ કરી શકું છું, હું નીચે ઉતરું છું, મારો સોસાયટીમાં વોક કરું છું, મારા ઘરના બધા એકો એક કામ મારાથી થાય છે, અને આ ફક્ત ને ફક્ત બાપુના વજહથી જ શક્ય છે. ની આજે હું બહુ ખુશ છું. હા, વચ્ચે વચ્ચે કોઈ કોઈ વાર મને થાય છે પેઇન, પણ તો પણ એક 8-10 દિવસ હું રેસ્ટ કરું, દવા લઉં, એ બધું એક્સરસાઇઝ કરું, પછી નીકળી જાય છે. બસ એમને મને કીધું છે, તારે કમરમાં વાંકા વળવાનું નહીં, અને વજન કંઈ ઊંચકવાનું નહીં, આ ખાલી તારે ધ્યાન રાખવાનું, એટલે હું આ બધું ફોલો કરું છું. ની આજે હું જે ઊભી છું એ ફક્ત ને ફક્ત બાપુના વજહથી જ, આજે બાપુ છે એટલે આ બધું શક્ય થઈ ગયું છે, નહીં તો આ અશક્ય વાત હતી, આ શક્ય થઈ ગઈ છે. એટલે જ આપણે કહીએ ને, બહુ શરીર કષ્ટવી લે, મન થકુની ગેલે, અનિરુદ્ધ ચરણ સેવિતા સર્વ વિશ્રાંત ચાલે. હરિ ઓમ શ્રી રામ અંબજ્ઞા.